भावनगर शहर विद्यानगर विस्तार में रहता श्यामजी परमारे पीरछला में आवेल सुपर आइसक्रीम पार्लर में गत रविवार केसर बदाम फ्लेवरवाड़ी आइसक्रीम की खरीदी करी थी। त्यारे घरे जईने खावता समय आइसक्रीम में रबर की रिंग निकली होय तेवी फरियाद आरोग्य विभाग ने कराता भावनगर महानगरपालिका आरोग्य अधिकारी डॉक्टर आर के सिन्हा मार्गदर्शन हेठ तपास हाथ धरवामां आवी हती। सुपर आइसक्रीम में तारीख 8-10-2023 रोज श्यामजी भाई वालजी भाई परमार रहेणाक भावनगर ने आइसक्रीम त्यां अहींयाथी केसर बदाम नो फ्लेवर नो लीधेलो अने तेमना जणाव्या मुजब आइसक्रीम ना छेला भाग में रबर नी रिंग जेवा अवशेषो देखाता तेमणे आज रोज 12-10-2023 रोज आरोग्य विभाग महानगरपालिका भावनगर लेखित में फरियाद करेल छे। जे अनुसंधाने फरियादी ने साथे राखी 12-10-2023 रोज प्रथम सुपर आइसक्रीमनुं मेन्युफेक्चरिंग यूनिट जे मोती तळाव आवेल छे त्यां तपास करવામાં આવેલી, જ્યાં તપાસ દરમિયાન ફેક્ટરી બંધ હાલતમાં જણાતા સુપર આઈસ્ક્રીમનો આઉટલેટ જે પીરછલ્લા શેરીમાં આવેલું છે ત્યાંથી ફરિયાદીના જણાવ્યા મુજબના અને ફરિયાદીએ જે ફ્લેવર ખરીદેલી હતી તે ફ્લેવરના જ નમૂના લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરાયેલ છે। સદર નમૂનાઓ આપણે સરકારી પ્રયોગશાળા વડોદરા ખાતે મોકલવામાં આવશે અને ત્યાં તેનું નિયત કરેલા ધારાધોરણ મુજબ ટેસ્ટિંગ થશે અને તેના રિપોર્ટ આવ્યાથી આગળની કાર્યવાહી હાથ ધરાશે। સમગ્ર મામલે ભાવનગર ફૂડ એન્ડ સેફટી અધિકારી દેવાંગ જોશીએ આઈસ્ક્રીમના તાત્કાલિક નમૂના લેવા માટે પ્રથમ સુપર આઈસ્ક્રીમની ફેક્ટરીની વિઝિટ લેવામાં આવી હતી, જ્યાં આઈસ્ક્રીમનો સ્ટોક નહીં મળતા આઈસ્ક્રીમ પાર્લર પર ચેકિંગ કરી કેસર બદામ ફ્લેવર આઈસ્ક્રીમના સેમ્પલ મેળવી બરોડા ખાતે પરીક્ષણ અર્થે મોકલાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી। રવિવારના રોજ 9:15 પીરછલ્લા શેરી સુપર આઈસક્રીમમાંથી કેસર બદામ પિસ્તાનું ફ્લેવર 250 ગ્રામનું ₹70 મેં આપેલ તે ઘરે લઈ ગઈ। મેં જ્યારે ખાવા 3 પીસ અમારા ફેમિલી સાથે અલગ અલગ આપેલ ત્યારે હું જમવા છેલ્લે જ્યારે ખાતો હતો ત્યાં સુધીમાં એક લબરની રિંગ આવેલી, રિંગ આવ્યા પછી મેં જોયું તો એ લબર કાયદેસર છે, એ લબરની રિંગ અડધો ટુકડો કોને શરીરમાં ગયો મને ખબર નથી, મારા ફેમિલીમાં કોને ગયો એ નથી ખબર। હવે ટુકડો લઈને એટલે મેં એ લોકોને તરત મેસેજ કર્યો, કસ્ટમર કેર જે નંબર છે એમાં વોટ્સઅપ કર્યો, એની અંદર એવું દર્શન કર્યું મશીનથી લબર તૂટીને આવ્યું હોય સોરી એટલું, એટલે મેં એમને ત્યાંથી કીધું કોઈ વાંધો નહીં। એટલે મેં અત્યારે આરોગ્ય સાહેબને ફૂડ વિભાગમાં કંટ્રોલમાં મહાનગર કોર્પોરેશનમાં ફરિયાદ કરેલી છે દાખલ કરીમાંથી, મારી સાથે સાહેબને જોડે એવું કીધું છે કે આપણે સેમ્પલ લેવા અને પેકિંગ લેવા જઈએ છીએ। હવે મારું રીઝન એ જ છે, કોના શરીરમાં ક્યારે ગયું, હું કાલે કાંઈ પણ થયો તો જવાબદાર સુપર આઈસ્ક્રીમ જ રહે એવી રીતે દર્શાવવા માટે અરજીમાં મેં લખીને આપ્યું છે કે કાલે મને ડૉક્ટરે કેમ બીજે વાળના ગયું હોય તો એમાં શું જો કે ભાઈ લબર ક્યાંથી આવ્યું, કોના રંગમાંથી નીકળ્યું, કઈ જગ્યાએથી નીકળ્યું, તો સાહેબ પૂછે તો અમારી પાસે શું આધાર છે, કાંઈ નહીં, આપણે આમ નાગરિક છીએ, અત્યારે સિઝન સારામાં સારી આઈસક્રીમની છે, આરોગ્યમાં બાળકો બી ખાય છે, મોટા બી ખાય, વડીલોય ખાય ને એટલી ટ્રાફિક હોય છે, આઈસક્રીમ મોઢા મોકલે ઓગળી જ જાય છે, પણ કહેવાનું કારણ એ છે કે આ વસ્તુ જવી કઈ રીતે જવી, દાંતમાં ચાવવાની હોય તો આપણને ખબર પડે કે લબરની રિંગ છે। તો બીજી તરફ ભાવનગરની વર્ષો જૂની નામાંકિત સુપર આઈસ્ક્રીમની પ્રોડક્ટમાંથી રબર રિંગના આક્ષેપને ઇનકાર કરતા આસિફ કાઠીવાલાએ જણાવ્યું હતું કે ગ્રાહક દ્વારા ખરીદવામાં આવેલ આઈસ્ક્રીમમાં રબર નીકળ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જ્યારે મુખ્ય બોક્સ જોતા તેમાં રબર રિંગ નહીં પરંતુ પપૈયાનો મુરબ્બો છે, જેનો ઉપયોગ અન્ય આઈસ્ક્રીમની પ્રોડક્ટમાં થાય છે અને તે એક ખાદ્ય પદાર્થ છે, જે માટે ગ્રાહકને સાથે રાખી પ્રાઇવેટ લેબમાં ટેસ્ટિંગ કરવામાં આવશે અને ત્યારબાદ સુપર આઈસ્ક્રીમના માલિક દ્વારા કાનૂની કાર્યવાહી કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે। મારી ફેક્ટરીનું નામ સુપર આઈસ્ક્રીમ છે અને આ ચેકિંગ જે 3-4 દિવસ પહેલા અમારા જે ગ્રાહક છે એ આઈસ્ક્રીમનું પેકેટ લઈ ગયા હતા, હવે એમનો એવો આક્ષેપ છે કે એની અંદરથી રબરની રિંગ નીકળી, અસલમાં એની અંદર રબરની રિંગ નથી, આ જે પપૈયાનો મુરબ્બો આવે જે જોવામાં સેમ રિંગ જેવો લાગે છે એ છે, અમે એ ગ્રાહકના આક્ષેપની સામે પ્રાઇવેટ લેબમાં અમે બંને સાથે જવાના છીએ હું અને કસ્ટમર, ત્યારે પાકું ફાઇનલ થઈ જશે કે શું છે, અને આ પણ એક ખાદ્ય પદાર્થ જ છે અને આ ગવર્મેન્ટ એપ્રુવલ જ છે અને ખાઈ શકાય છે।